રેશમી પહેરો, અરે માદરપાટનું કપડું પહેરી અને ફરો અને પછી મરો, રાખમાં કોઈ ફરક ખરો? કોઈ નહીં બાપ. ચોખ્ખું ઘી ખાઈ અને મરે, ધ્યાન દેના બાપ. ચોખ્ખું ઘી ખાઈ અને મરે, એને ખાવા માટે ડાલડા ઘી ન મળતું હોય એ મરે, અને પછી બંનેને સળગાવે તો એની રાખમાં કોઈ ફરક નથી હોતો. રેશમી કપડું પહેરી અને મરે, અને બિચારાને માદર પાટે પહેરવા ન મળતો હોય એ માણસ મરે, બંનેની રાખમાં કોઈ ફરક નથી હોતો. શમશાનમાં બે ચિત્તા સળગતી હતી. એક ગામનો નગરશેઠ મરી ગયો, એક બિચારો ગામડાનો સાવ ગરીબ માણસ મરી ગયેલો. બંનેના સગાવાલા શમશાનમાં આવી અને બંનેને સળગાવે છે. બંને સળગી અને રાખ થઈ ગયા, સગા સંબંધીઓ નીકળી ગયા. શમશાનમાં એક સંત બેઠા હતા, ફકીર બેઠા હતા. એમણે આ જોયું. એક ગામનો નગરશેઠ ચોખ્ખું ઘી ખાઈ, કાજુ, બદામ, પિસ્તા, સરસ સરસ મજાના કિંમતી વસ્ત્રો એને સળગાવ્યો, ચંદનના લાકડે બાળ્યો, અને ગરીબ મજૂર બિચારો બાવળના લાકડે બાળ્યો. ખાવા ડાલડા ઘી નતું મળતું. બંનેને સળગાવી સગા સંબંધીઓ નીકળી ગયા અને સંત ઉભા થયા. રાખના ઢગલા પાસે જઈ અને સંતે બંનેની રાખ હાથમાં લીધી અને આમ ચપટીએ ચડાવી અને આમ જોયું કે લે, રાખમાં તો કોઈ ફરક નથી. લાવને કદાચ એના સ્વાદમાં ફરક હોય તો ચાખું. એટલે બંનેની રાખ આમ ચાખી અને ફકીર હસવા લાગ્યો કે આહા, રાખમાં કોઈ ફરક નથી. તો પછી આ લોકો કરોડપતિ થવા માટે શા માટે પડાપડી કરે છે? એ સમય રાતનો સમય હતો અને મસ્તરામ બાપુ જેનું નામ હતું એ સંત બોલ્યા, મસ્તરામ મૂડ से बोला, हमको कुछ बतलाओगे? एक मुर्दा हंसकर बोला, मरो तो सुख पाओगे. अरे मस्त राम मुर्दो से बोला, ए हमको कुछ बतलाओगे? एक मुर्दा हंसकर बोला कि मरो तो सुख पाओगे. સરસ મજાના સંતે મર્દાને પૂછ્યું, એ મર્દાઓ અમને કંઈક બતાવો. મરોગોનો અર્થ ગુજરી જવું નહીં, અહંકારને મારો, ખુદ કો મેં કો મારો. મર્દાએ કહ્યું કે એ સંત, અમને કોઈ તકલીફ છે? અમે તો બધા કબરમાં દટાયેલા પડ્યા છીએ, અમને તો લોકોએ દાટી દાટી જતા રહ્યા છે. ભાવ વધે ઘટે કોઈ ફરક નહીં, કોઈ ફરક નહીં. પણ કોઈક વાર તકલીફ થાય છે. એટલે સંતે પૂછ્યું કે શું? એટલે મર્દાએ કહ્યું ને કે જ્યારે જ્યારે અમારા સગા સંબંધીઓ આવીને અમારા ઉપર ફૂલ ચડાવે ને ત્યારે અમને તકલીફ થાય છે. હમ તો સોએ હુએ થે ઓઢી કફન મજાર મેં, ए हम तो सोए हुए थे ओढ़ी कफन मजार में, यहाँ भी सताने आ गया, किसने पता बता दिया. आकर मेरी कब्र पर उसने फूल जो चढ़ा दिया. हम तो दबे हुए थे और हमको क्यों दबा दिया. आँख में खपी जाना रे बंदा, मिट्टी में मिल जाना दे. मत करो ने अभिमान, मनवा पवन से उड़ जाना दे. मत करो ने अभिमान,